મારું નામ છે એમ કે કાંબરિયા। હું જુનાગઢ વન વિભાગમાં ફોરેસ્ટ ગાર્ડ તરીકે ફરજ બજાવું છું। આજે હું આપને કંઈક સંદેશ આપવા માગું છું કે આજે દુનિયામાં પ્લાસ્ટિકનો ઉપયોગ છે દિન પ્રતિદિન ખૂબ જ વધતો જાય છે, પરંતુ આપણે ઘરે પ્લાસ્ટિકનો યુઝ કરીએ તો એ પ્લાસ્ટિક છે આપણે ભેગું કરી અને એને ડિસ્પોઝ કરીએ છીએ, પરંતુ જ્યારે તમે જંગલમાં ફરવા જાઓ છો ત્યારે તમે સાથે પ્લાસ્ટિક લઈ જાઓ છો, જેમ કે વેફર્સ લઈ જાઓ છો, કોઈ બીજામાં પ્લાસ્ટિકની ડીશો લઈ જાઓ છો, જે ત્યાં તમે એમને ફેંકી દો છો, એના કારણે જંગલને ખૂબ બધું નુકસાન થાય છે। વન્યજીવો તેને ખાય છે તો એને પણ ખૂબ નુકસાન થાય છે। શું આપ જાણો છો કે પ્લાસ્ટિકને ડિકમ્પોઝ થતા 200 થી 300 થી પણ વધારે વર્ષો લાગે છે? તો પ્લાસ્ટિક છે તે જંગલમાં જ્યાં ત્યાં તમે ફેંકી દો છો, એના કારણે જે વૃક્ષના બીજ હોય છે, સીડ, એ પ્લાસ્ટિકની નીચે આવી જાય છે, જેથી કરીને એને પૂરતું પ્રમાણમાં પાણી નથી મળતું, પૂરતા પ્રમાણમાં હવા અને સૂર્યપ્રકાશ નથી મળતા, એના કારણે નવો છોડ છે તે અંકુરણ થતો નથી અને ધીમે ધીમે આપણા જંગલોનો વિકાસ થતો અટકી જાય છે। તેમજ પ્લાસ્ટિક છે તે વન્યજીવો છે તે પ્લાસ્ટિકમાં કોઈ એઠવાડ ચોંટ્યો હોય, કોઈ વસ્તુ ચોંટી હોય તો વાંદરાઓ છે અથવા બીજા વન્ય પ્રાણીઓ છે તે પ્લાસ્ટિકને ચાટે છે અને ક્યારેક ગળી પણ જાય છે, એના કારણે એના આંતરડાઓને લાંબે ગાળે નુકસાન થાય છે। આપણે જોઈએ તો વર્ષોથી હું છું, પછી અમારી NGOs છે કે હ્યુમેનિટી ફર્સ્ટ કરીને જુનાગઢમાં છે, તેમજ નેચર ફર્સ્ટ કરીને છે, એ લોકો વર્ષોથી ગિરનારમાં જે પ્લાસ્ટિક છે તેની સાફ સફાઈ કરે છે। તો એવા અભિયાનોમાં તમે જોડાવ અને કંઈ વાંધો નહીં, તમે પ્લાસ્ટિક સાફ સફાઈ ન કરી શકો તો કાંઈ નહીં, પણ આપને મારી રિક્વેસ્ટ છે કે આવું જે ખૂબ જ નુકસાન કરે છે આપણા જંગલોને, આપણી આવતી પેઢીને આવા જંગલો આમ નામ જોવા નહીં મળે તો ઘણું બધું ડિફરન્ટ આવશે, કુદરતને માણી નહીં શકે, તો આપણી આગલી પેઢીના ભવિષ્યનું સારું વિચારી અને આપણે જંગલમાં જઈએ ત્યારે પ્લાસ્ટિક ન ફેંકીએ, તેમજ કોઈ પ્લાસ્ટિક ફેંકવું હોય તો એને ઉપાડી અને એનો યોગ્ય નિકાલ કરીએ અને આપણે સારા ભારતના નાગરિક તરીકે આપણી ફરજ અદા કરીએ। જય જય ગરવી ગુજરાત।